नमस्कार मित्रों, पॉलिमर नो अणुभार शोधवानी विविध पद्धतिओ पैकीनी विस्कोसिटी मेथड मदद थी पॉलिमर नो अणुभार कई रीते शोधी शकाय तेनो अभ्यास करीशु। ईस्वीसन 1930 स्टोडिंजर नामना वैज्ञानिके स्निग्धता गुणधर्मनी मदद थी पॉलिमर नो अणुभार नक्की करवानी रीत दाखल करी। प्रवाही वहन दरमियान लागता अवरोधना मापन ने स्निग्धता कहे छे। यात्मा स्निग्धता ए प्रवाही नो गुणधर्म छे अने प्रवाही वहन दरमियान प्रवाही जुदा जुदा स्तरों वच्चे लागता अवरोधना मापन ने स्निग्धता कहे छे। पॉलिमर द्रावण नी स्निग्धता ए सांद्रता अने अणु भारना समप्रमाण में होय छे। पॉलिमर अणुओना अणु भार खूब ज ऊंचा होवाथी स्निग्धता नु मूल्य खूब ज ऊंचु होय छे। परिणामे पॉलिमर अणु अणुभार शोधवा माटे पॉलिमर अणु चोक्कस द्रावक में मंद द्रावण बनावामां आवे छे। आ पद्धति थी जे पॉलिमर अणु अणुभार शोधवानो होय तेनु योग्य द्रावक में जुदी जुदी सांद्रता वालो 1 ग्राम पर सीसी के तेना करतो नीची सांद्रता वाला द्रावणनी श्रेणी बनावामां आवे छे। પોલિમરના જુદી જુદી સાંદ્રતા વાળા દ્રાવણો બન્યા બાદ પોલિમરનો સ્નિગ્ધતા સરેરાશ અણુભાર શોધતા પહેલા સૌપ્રથમ નૈજ સ્નિગ્ધતા એટલે કે સ્નિગ્ધતા આંક ઇન્ટ્રિન્સિક વિસ્કોસિટીનું મૂલ્ય શોધવામાં આવે છે અને ઇન્ટ્રિન્સિક વિસ્કોસિટીનું મૂલ્ય માર્ક હોઇંગ્સ અથવા સ્ટોડિંજર સમીકરણમાં મૂકી પોલિમરનો સ્નિગ્ધતા સરેરાશ અણુભાર શોધવામાં આવે છે। એટલે કે બીજા અર્થમાં विस्कोसिटी मेथड की मदद थी पॉलिमर अणु अणुभार शोधता पहला सौ प्रथम नैज स्निग्धता अने तेना आधारे पॉलिमर नो स्निग्धता सरेराश अणुभार नीचेना समीकरण पर शोधवामां आवे छे। जो ईटा बराबर चौरस कंस में ईटा बराबर नैज स्निग्धता इंट्रिंसिक विस्कोसिटी एम बार विस्कोसिटी बराबर पॉलिमर नो स्निग्धता सरेराश अणुभार के अने ए ए जुदा जुदा पॉलिमर माटे चोक्कस द्रावक में अने जुदा जुदा तापमान पर आधारित अचळांको छे। सौ प्रथम नैज स्निग्धता अथवा स्निग्धता आंक इंट्रिंसिक विस्कोसिटी नु मूल्य कई रीते शोधू तो सौ प्रथम नैज स्निग्धता नु मूल्य शोधीशु अने नैज स्निग्धता नु मूल्य शोधवा माटे पॉलिमरना आ जुदी जुदी सांद्रता वाला बनावेला द्रावण माटे नीचेना स्निग्धता पदोनी किंमत शोधीशु। सौ प्रथम दरेक मंद द्रावण माटे सापेक्ष स्निग्धता नु मूल्य शोधीशु। पॉलिमर नु ज्यारे शुद्ध द्रावक में द्रावण बनावामां आवे छे त्यारे शुद्ध द्रावक नी निरपेक्ष स्निग्धता ईटा जीरो करतो તેમાં બનાવેલ પોલિમરના દ્રાવણની નિરપેક્ષ સ્નિગ્ધતા ઈટાનું મૂલ્ય વધારે હોય છે એટલે કે ઈટા ઇઝ ગ્રેટર ધેન ઈટા ઝીરો હોય છે। પોલિમર દ્રાવણની આ નિરપેક્ષ સ્નિગ્ધતા ઈટા અને ઈટા ઝીરોના ગુણોત્તરને સાપેક્ષ સ્નિગ્ધતા રિલેટિવ વિસ્કોસિટી ટૂંકમાં ઈટા રિલેટિવ કહે છે એટલે કે ઈટા રિલેટિવ બરાબર ઈટા અપોન ઈટા ઝીરો અને આ રિલેટિવ વિસ્કોસિટીનું મૂલ્ય વિસ્કોમીટરની મદદથી શોધવામાં આવે છે। પોલિમરના મંદ દ્રાવણને અહીંથી ઉમેરી અને પોલિમર દ્રાવણને અહીંથી ખેંચવામાં આવે છે ત્યારે અહીં દર્શાવેલા બંને કાપાથી ઉપરના બલ્બમાં રહેલા બલ્બમાં રહે પોલિમરનું દ્રાવણ ભરાય છે। ત્યારબાદ પોલિમરને આ ઉપરના ગ્રીન કાપાથી નીચેના કાપા સુધી વહેવા માટેનો સમય સેકન્ડમાં શોધવામાં આવે છે। આમ શુદ્ધ દ્રાવક અને તેમાં બનાવેલા પોલિમરના દ્રાવણ માટે બે કાપા વચ્ચે વહેવાનો સમય ટી અપોન ટી અને ટી ઝીરો અનુક્રમે શોધી ઈટા રિલેટિવ એટલે કે સાપેક્ષ સ્નિગ્ધતા શોધવામાં આવે છે। ટી એ પોલિમરના દ્રાવણનો વિસ્કોમીટરના બે કાપા વચ્ચે વહેવાનો સમય છે।
टी जीरो ये पोलिमर नो जे द्रावक में द्रावण बनावेल होय ते शुद्ध द्रावक नो विस्कोमीटर ना बे कापा वच्चे वहेवानो समय छे। त्यार बाद बीजू पद विशिष्ट निम्नता स्पेसिफिक विस्कोसिटी टूंक में ईटा एसपी। जयरे पोलिमर नो चौक्स द्रावक में द्रावण बनावामां आवे छे त्यारे शुद्ध द्रावक नी स्निग्धता ईटो जीरो करतो द्रावण नी स्निग्धता ईटा नो मूल्य वधारे होवाथी आ स्निग्धता में थयेल वधारो ईटा माइनस ईटा जीरो अने शुद्ध द्रावक नी निरपेक्ष स्निग्धता ईटा जीरो ना गुणोत्तर ने विशिष्ट स्निग्धता स्पेसिफिक विस्कोसिटी एटले के टूंक में ईटा एसपी कहे छे। એટલે કે ઇટા એસપી બરાબર ઇટા માઇનસ ઇટા જીરો અપોન ઇટા જીરો એટલે કે સ્નિગ્ધતામાં થતો વધારો નીચે છેદમાં શુદ્ધ દ્રાવકની નિરપેક્ષ સ્નિગ્ધતા અને તેથી બરાબર ઇટા અપોન ઇટા જીરો માઇનસ ઇટા જીરો અપોન ઇટા જીરો ઇટા જીરો અપોન ઇટા જીરો છેદુડે તો કિંમત આવશે વન એટલે કે ઇટા અપોન ઇટા જીરો માઇનસ વન અને ઇટા અપોન ઇટા જીરો એટલે रिलेटिव विस्कोसिटी ईटा रिलेटिव सापेक्ष निम्नता परिणाम ईटा अपॉन ईटा जीरो बराबर ईटा आर माइनस वन एटले के अहीं शुरुआत में शोधेल रिलेटिव विस्कोसिटी सापेक्ष निम्नता मांथी एक बात करतो द्रावणनी विशिष्ट निम्नता ईटा एसपी नो मूल्य मळे छे। त्रीजो पद लघुकृत निम्नता रिड्यूस विस्कोसिटी જેને ટૂંકમાં ઈટા રિડ્યુસ તરીકે ઓળખવામાં આવે છે। દ્રાવણની વિશિષ્ટ નિર્ણતા ઈટા એસપી અને દ્રાવણની સાંદ્રતા સીના ગુણોત્તરને લઘુકૃત નિર્ણતા રિડ્યુસ વિસ્કોસિટી કહે છે અને તેને ટૂંકમાં ઈટા રિડ્યુસ તરીકે દર્શાવવામાં આવે છે। ઈટા રિડ્યુસ બરાબર ઈટા એસપી અપોન સી જો સી એ જે તે પોલિમર દ્રાવણની સાંદ્રતા। सहज स्निग्धता इनहरंट विस्कोसिटी એટલે કે ઈટા INH દ્રાવણની સાપેક્ષ સ્નિગ્ધતા ના નેચરલ લઘુગુણક અને દ્રાવણની સાંદ્રતાના ગુણોત્તરને સહજ સ્નિગ્ધતા ઇનહરંટ વિસ્કોસિટી કહે છે। એટલે કે ઈટા ઇનહરંટ બરાબર નેચરલ લોગ ઓફ ઈટા આર રિલેટિવ વિસ્કોસિટી अपन सी अने उपरोक्त स्निग्धता पदों शोध्या बाद लघुकृत स्निग्धता अने सहज स्निग्धता मूल्य शोध्या बाद नैज स्निग्धता इंट्रिंसिक विस्कोसिटी अथवा मर्यादित स्निग्धता जेने लिमिटिंग विस्कोसिटी नंबर कहे छे तेनु मूल्य शोधीशुं। द्रावणनी लघुकृत स्निग्धता ईटा रिड्यूस के સહજ સ્નિગ્ધતા ઇનહરન્ટ વિસ્કોસિટી ના અનંત મંદતાએ મૂલ્ય એટલે કે સી બરાબર જીરો મૂલ્ય ને નૈજ સ્નિગ્ધતા કે મર્યાદિત સ્નિગ્ધતા અંક કહે છે। એટલે કે અહીં સહજ લઘુકૃત સ્નિગ્ધતા કે સહજ સ્નિગ્ધતા નું મૂલ્ય અતિ મંદ દ્રાવણ માટે એટલે કે દ્રાવણની સાંદ્રતા લગભગ જીરોની નજીક હોય ત્યારે એ ઇન્ટ્રિન્સિક વિસ્કોસિટી એટલે કે નૈજ સ્નિગ્ધતાનું મૂલ્ય દર્શાવે છે। અહીં પોલિમરના મંદ દ્રાવણો માટે બે સમીકરણો હગિન્સ અને ક્રેમરે આપ્યા। હગિન્સના સમીકરણ અનુસાર ઇટા એસપી અપોન સી બરાબર ઇટા ઇન્ટ્રિન્સિક વિસ્કોસિટી પ્લસ કે ડેસ ઇન્ટુ ઇટા સ્ક્વેર ઇન્ટુ સી સી પોલિમર દ્રાવણની સાંદ્રતા અને ક્રેમરનું સમીકરણ અનુસાર એલએન ઇટા રિડ્યુસ અપોન સી એટલે કે સહજ સ્નિગ્ધતા બરાબર ઇટા પ્લસ કે ડબલ ડેસ ઇટા સ્ક્વેર ઇન્ટુ સી જો હગિન્સ અને ક્રેમરના અચળાંકો કે ડેસ અને કે ડબલ ડેસ એ પોલિમરનું જે દ્રાવકમાં દ્રાવણ બનાવેલ હોય દ્રાવક અને તાપમાન ઉપર આધારિત અચળાંકો છે। હવે પોલિમરના જુદી જુદી સાંદ્રતાવાળા બનાવેલ મંદ દ્રાવણો માટે ઉપર પ્રમાણે સ્નિગ્ધતા પદોના મૂલ્યો શોધ્યા બાદ
દરેક સાંદ્રતા વાળા દ્રાવણ માટે ઇટા એસવી અપોન સી અને એલએન ઇટા રિલેટિવ અપોન સીનું મૂલ્ય શોધીશું અને ત્યારબાદ ઉપરોક્ત મૂલ્યોને આધારે ઇટા એસવી અપોન સી અને એલએન ઇટા રિલેટિવ અપોન સી વિરુદ્ધ સાંદ્રતા સીનો આલેખ દોરીશું, જેમાં સાંદ્રતા એક્સ અક્ષ ઉપર અને વાય અક્ષ ઉપર ઇટા ઇનહરન્ટ અને ઇટા રિડ્યુસ વિસ્કોસિટીના મૂલ્યો દર્શાવીશું. દરેક સાંદ્રતા માટે ઇટા ઇનહરન્ટ વિસ્કોસિટીનું મૂલ્ય દર્શાવતો નીચે દર્શાવ્યા પ્રમાણે આલેખ મળશે. જ્યારે ઇટા રિડ્યુસ વિસ્કોસિટીમાં ઉપર દર્શાવ્યા પ્રમાણે સુરેખા મળે છે. આ બંને સુરેખાઓને લંબાવતો બંને સુરેખાઓનો વાયક્સ આગળ સી બરાબર જીરો એ સામાન્ય છેદ આંતરછેદ એ નૈજ સ્નિગ્ધતા ઇન્ટ્રિન્સિક વિસ્કોસિટી ઇટાનું મૂલ્ય દર્શાવે છે. આમ આલેખની મદદથી નૈજ સ્નિગ્ધતાનું મૂલ્ય શોધ્યા બાદ માર્કોવિંગ ઇક્વેશન સમીકરણ નંબર એક જે શરૂઆતમાં આપણે જોયું તેને આ રીતે લખી શકાય. એમ બાર વિસ્કોસિટી બરાબર ઇટા અપોન કે રેઝ ટુ વન અપોન એ. કે અને એ પોલિમરના ચોક્કસ દ્રાવકમાં બનાવેલા દ્રાવણ અને તાપમાન ઉપર આધારિત અચળાંકો છે. આલેખ ઉપરથી શોધેલ નૈ સ્નિગ્ધતાનું મૂલ્ય અચળાંક કે અને એની કિંમતો શોધી સમીકરણ ઉપરથી પોલિમરની સ્નિગ્ધતા સરેરાશ અણુભારનું મૂલ્ય શોધી શકાય છે. નીચે આપેલા દ્રાવકોમાં જે તે તાપમાને પોલિમરના 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાને કે અને એની કિંમતો આપેલી છે. અહીં કે અને એની કિંમતો એ દ્રાવક પોલિમર અને તાપમાન ઉપર આધારિત છે. દાખલા તરીકે પોલીઆઇસોબ્યુટિલિન પોલિમરનું સાયક્લોએક્ઝેન દ્રાવકમાં દ્રાવણ બનાવેલું હોય તો તેના માટે કેની કિંમત 27.6 × 10³ અને અચળાંક એની કિંમત 0.69 થશે. પોલીમિથાઇલ મિથાક્રિલેટના બેન્ઝીનમાં બનાવેલ દ્રાવણ માટે કેની કિંમત 5.20 × 10³ અને અચળાંક એની કિંમત 0.76 થશે. આમ નૈજ સ્નિગ્ધતા અને જે દ્રાવકમાં દ્રાવણ બનાવેલું હોય તેના આધારે અને તાપમાનને આધારે અચળાંક કે અને એની કિંમતો મૂકી માર્કોવિંગ સમીકરણ ઉપરથી કોઈપણ પોલિમર અણુની સ્નિગ્ધતા સરેરાશ અણુભારનું મૂલ્ય શોધી શકાય છે. સ્નિગ્ધતા સરેરાશ અણુભાર શોધવાની રીતના કેટલાક અગત્યના મુદ્દા જોઈએ તો સૌપ્રથમ જે પોલિમર અણુનો અણુભાર શોધવાનો હોય તેના ચોક્કસ દ્રાવકમાં જુદી જુદી સાંદ્રતાવાળા મંદ દ્રાવણ બનાવ્યા બાદ શુદ્ધ દ્રાવક અને દરેક મંદ દ્રાવણની સ્નિગ્ધતા શોધવામાં આવે છે રિલેટિવ વિસ્કોસિટી, અને આ માટે વિસ્કોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. વિસ્કોમીટરની મદદથી શુદ્ધ દ્રાવક અને દ્રાવણનો બે કાપા વચ્ચે વહેવાનો સમય શોધવામાં આવે છે અને તેના આધારે દરેક મંદ દ્રાવણ માટે ઇટા રિલેટિવ શોધવામાં આવે છે. ત્યારબાદ ઇટા રિલેટિવમાંથી એક બાદ કરતો દરેક મંદ દ્રાવણ માટે સ્પેસિફિક વિસ્કોસિટી વિશિષ્ટ સ્નિગ્ધતાનું મૂલ્ય મળે છે, અને ત્યારબાદ દરેક મંદ દ્રાવણ માટે રિડ્યુસ વિસ્કોસિટી લઘુગૃહ સ્નિગ્ધતાનું મૂલ્ય સ્પેસિફિક વિસ્કોસિટી અપોન સીના આધારે શોધવામાં આવે છે, અથવા ઇટા રિલેટિવ -1 થી શોધેલ ઇટા એસવી અપોન સી ના આધારે મેળવી શકાય. ઇનહરન્ટ વિસ્કોસિટી લઘુ સહજ સ્નિગ્ધતાનું મૂલ્ય એ ઇટા રિલેટિવના નેચરલ લો અને સાંદ્રતા સીના ગુણોત્તરને આધારે શોધવામાં આવે છે. ત્યારબાદ દરેક મંદ દ્રાવણો માટે રિડ્યુસ વિસ્કોસિટી અને ઇનહરન્ટ વિસ્કોસિટીનું મૂલ્ય શોધ્યા બાદ તેમના સાંદ્રતા વિરુદ્ધ આલેખ દોરવામાં આવે છે. દરેક સાંદ્રતા માટે ઇટા રિલેટિવ અને ઇનહરન્ટ વિસ્કોસિટીના મૂલ્યો આલેખમાં દર્શાવી મળતી સુરેખાઓને લંબાવતો બંનેનો વાયક્સ સાથેનો સી બરાબર 0
એટલે કે સાંદ્રતા જીરો આગળ મળતો આંતરછેદ એ ઇન્ટ્રિન્સિક વિસ્કોસિટીનું મૂલ્ય દર્શાવે છે. આમ આલેખ ઉપરથી ઇન્ટ્રિન્સિક વિસ્કોસિટીનું મૂલ્ય શોધ્યા બાદ તેની કિંમત તેમજ અચળાંકીય અને એની કિંમતો મૂકી અને પોલિમરની સ્નિગ્ધતા સરેરાશ અનુમાનની કિંમત શોધી શકાય. થેન્ક યુ ફોર વોચિંગ.